नमस्कार मित्रों, स्वागत है आपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आजना आ वीडियो में आपणे राज्य सरकार की एक सरस मजानी खेडूत लक्षी तथा खेडूत उपयोगी योजना विषे माहिती मेळवीशुं। तो मारा मत मुजब आ योजना नी दरेक खेडूत ने ख्याल होवो जोईए, जेथी करी अने जो तेमना साथे अथवा तो तेमना जाणीता साथे कोई पण अणबनाव बने तो आ योजना अंतर्गत लाभ मेळवी शकाय। तो मित्रों, वीडियो ने शुरू करिए ते पहेला जो आपणी आ यूट्यूब चेनल पर नवा आवेला होय अने चेनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकन प्रेस करी ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, जेथी करी आपणी चेनल पर ज्यारे पण नवी माहिती मूकवामां आवे त्यारे ते माहितीना वीडियोनुं नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करिए आजनो आपणो आ टॉपिक। तो मित्रों, आ एक राज्य सरकार की सरस मजानी योजना है, जेनु नाम से खातेदार खेडूत अकस्मात वीमा योजना। अने आ योजना अंतर्गत खातेदार खेडूत, खेडूत पति पत्नी तथा खेडूत संतान ने लाभ मळवा पात्र थाय छे। अने आ योजना अंतर्गत रुपया 2 लाख नी वीमा सहाय मळवा पात्र थाय छे। तो योजना विषय नी संपूर्ण माहिती मेळवा माटे आ वीडियो ने छेले सुधी जोता रहेजो, जेथी करी अने जो तमे पण खातेदार खेडूत होय तो आ खेडूतो माटे नी अकस्मात वीमा योजना विषे संपूर्ण माहिती मळी जाय। तो चालो हवे आपणे विगतवार माहिती जोता जईए। तो मित्रों, राज्य सरकार की आ एक खेडूत लक्षी योजना है अने योजना नुं नाम छे खातेदार खेडूत अकस्मात वीमा योजना। अने आ योजना अंतर्गत लाभ लेवा माटे वीमा माटे कोईपण प्रीमियम भरवानुं रहेशे नहीं, एटले के प्रीमियम भर्या सिवाय ज रुपया 2 लाखनी वीमा सहाय मळवा पात्र थाय छे। तो कोने कई रीते अने क्यारे मळवा पात्र थशे तेनी विगतवार माहिती आपणे आ वीडियोमां मेळवाना छीए। तो वीडियोने छेल्ले सुधी जोता रहेजो अने गुजरातना दरेक खेडूत सुधी आ योजनाने शेर करी अने पहोंचाडी देजो, जेथी करी अने जो तेओ साथे पण आवो कोई बनाव बने तो तेओ पण आ योजना अंतर्गत रुपया 2 लाखनी सहाय मेळवी शके। तो चालो हवे आपणे योजनानी आगळनी विगत जोता जईए। तो मित्रों, आगळनी विगत जोईए ते पहेला जो आ वीडियो गमे तो वीडियोने लाइक शेर अने चेनलने सब्सक्राइब जरूर करी देजो, जेथी करी अने आवा ज अवनवा वीडियो बनाववा माटे प्रोत्साहन मळतुं रहे। तो चालो आगळनी विगत जोईए के खेडूत लक्षी आ योजनामां योजनानो लाभ कोने मळी शके। तो मित्रों, आ योजनामां तमाम खातेदार खेडूतो, खातेदार खेडूतना कोई पण संतान जेमां पुत्र पुत्री तेमज खातेदार खेडूतना पति अथवा तो पत्नीनो समावेश करवानुं नक्की करवामां आवेलुं छे। त्यार पछी मित्रों, आपणे आगळ जोईए तो अहींया आपणे जोयुं के कोई पण संतान અહીંયા લખેલ છે કોઈ પણ સંતાન। તો આપણે જોઈએ કે કોઈ પણ સંતાન એટલે કે વ્યક્તિગત કે સંયુક્ત ખાતા ધરાવતા તમામ ખાતેદાર ખેડૂતના પોલિસી વર્ષ દરમિયાન જેટલા સંતાન એટલે કે પુત્ર પુત્રી જેટલા સંતાન અકસ્માતે મૃત્યુ અથવા તો કાયમી અપંગતા પામે તો તે તમામને આ યોજના અંતર્ગત લાભ મળવા પાત્ર થશે। ત્યાર પછી મિત્રો, આપણે આગળની વિગતમાં જોઈએ તો અગાઉ યોજનાની માળખું હતું તેમાં 1 એપ્રિલ પહેલા ખાતેદાર ખેડૂત તરીકે નોંધાયેલ હોય એવી જોગવાઈ હતી, એટલે કે 1 એપ્રિલ પહેલા જો ખાતેદાર ખેડૂત તરીકે નોંધાયેલા હોય અને તેવા ખેડૂતને અકસ્માતે મૃત્યુ થાય અથવા તો કાયમી અપંગતા આવે તો લાભ મળવા પાત્ર થતો હતો, પરંતુ તેમાં સુધારો કરી અને જે 1 એપ્રિલ પહેલા ખાતેદાર ખેડૂત તરીકે નોંધાયેલા હોય તેના બદલે અકસ્માતે મૃત્યુ કે કાયમી અપંગતાની તારીખ સુધીમાં ખાતેદાર તરીકે હોય તો તેઓને આ યોજનામાં લાભ મળવા પાત્ર થાય છે। તો આ એક સુધારો કરવામાં આવેલો છે, જેમાં મિત્રો આપણે આગળ જોઈએ કે વ્યક્તિગત કે સંયુક્ત ખાતા ધરાવતા તમામ ખાતેદાર ખેડૂતો એટલે કે મહેસૂલી રેકર્ડ પ્રમાણે 7-12-8-અ અને ગામ નમૂના નંબર 6 હકપત્રકમાં અકસ્માતે મૃત્યુ કે કાયમી અપંગતાની તારીખ સુધીમાં પાકી નોંધ પ્રમાણિત થયેલી હોય તેવા તમામ ખેડૂતો, ખાતેદાર ખેડૂતના કોઈ પણ સંતાન જેમાં પુત્ર પુત્રી ગમે તેને આ યોજના અંતર્ગત લાભ મળવા પાત્ર થાય છે, તેમજ જે ખાતેદાર ખેડૂત હોય તેના પતિ અથવા તો તેના પત્નીને આ યોજનાનો લાભ મળવા પાત્ર થાય છે। તો મિત્રો, આ પ્રમાણે જે વ્યક્તિગત કે સંયુક્ત ખાતા ધરાવતા હોય તે તમામ ખાતેદાર ખેડૂતોને જે મહેસૂલી રેકર્ડ હોય તે મહેસૂલી રેકર્ડમાં આપણે જાણીએ છીએ કે ગામ નમૂના નંબર 7-12-8-અ અને 6 નંબર હકપત્રકનો સમાવેશ થાય છે। તો આ મહેસૂલી રેકર્ડમાં જે અકસ્માતની તારીખ હોય તે અકસ્માતની તારીખ અથવા તો જે કાયમી અપંગતાની તારીખ સુધીમાં પાકી નોંધથી પ્રમાણિત થઈ ગયેલી હોવી જોઈએ અને તે પ્રમાણે તેઓ ખેડૂત ખાતેદાર હોવા જોઈએ। તો આ યોજના અંતર્ગત તેવા ખેડૂતોને અથવા તો ખેડૂતના સંતાનોને અથવા
જે ખેડૂતના પતિ કે પત્નીને આ યોજના અંતર્ગત લાભ મળવા પાત્ર થાય છે। ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે યોજનાનો લાભ ક્યારે મળી શકે। તો મિત્રો આપણે તેમાં જોઈએ કે આ યોજનાનો લાભ છે તે ખેડૂતનું અકસ્માતથી મૃત્યુ થાય તેવા કિસ્સામાં મળવા પાત્ર થાય છે। આ ઉપરાંત જે ખેડૂતનો અકસ્માત થતાં કાયમી કે સંપૂર્ણ અપંગતા આવે તો તેવા કિસ્સામાં પણ આ યોજના અંતર્ગત લાભ મળવા પાત્ર થાય છે। ત્યાર પછી આગળ જોઈએ કે ખેડૂતનું અકસ્માતના કારણે આંખ ગુમાવે કે કોઈ પણ અંગ ગુમાવે ત્યારે ખેડૂતને આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે। તો મિત્રો આમ જે આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે અને ઉંમરની મર્યાદા જોઈએ તો 5 વર્ષથી લઈ અને 70 વર્ષની વયમર્યાદા સુધી જે ખેડૂત ખાતેદાર હોય તેઓને આ અકસ્માત વીમા યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે। ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે કુદરતી મૃત્યુ કે આપઘાત સિવાયના કેસમાં આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે। એટલે કે જો કોઈ ખાતેદાર ખેડૂતનું કુદરતી રીતે મૃત્યુ થાય છે અથવા તો આપઘાત કરે છે તો તેવા કેસમાં આ સહાય મળવા પાત્ર થશે નહીં, પણ તે સિવાયના જે અકસ્માત એટલે કે આકસ્મિક રીતે અવસાન પામે તો તેવા કેસમાં આ સહાય મળવા પાત્ર થાય છે। અને આપણે દાખલા તરીકે જોઈએ કે કોઈ ખેતી કાર્ય કરતાં અવસાન થઈ જાય, સાપ કરડવાથી અવસાન થઈ જાય કે બહાર મુસાફરીમાં અકસ્માત થાય અને અવસાન થાય તો આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે। જેમ કે ખેતી કાર્યમાં આપણે જોઈએ કે કોઈ ખેડૂત છે તે પોતાના કૂવે જે ડીઝલ એન્જિન છે તે ચાલુ કરવા જાય છે અને પગ લપસવાથી કે કોઈ અન્ય કારણોસર અથવા તો કેનાલ પર પોતાનું મશીન ચાલુ કરવા જાય અને લપસીને પડી જતા અવસાન પામે છે તો તેવા કિસ્સામાં આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે। આ ઉપરાંત આપણે સમજીએ કે કોઈ ખેડૂત જે પોતાના ખેતરમાં કામ કરતો હોય અને સાપ કરડવાથી અવસાન થાય તો તેવા કેસમાં પણ તેઓને આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે। અને કોઈ ખેડૂત છે તે બહારગામ મુસાફરીમાં ગયા છે અને તેને અકસ્માત નડે છે અને અવસાન થાય તો પણ આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે। પણ અકસ્માત દરમિયાન જો અવસાન પામેલ ખેડૂત ડ્રાઇવિંગ કરતા હોય તો તેઓનું જે વેલિડ ડ્રાઇવિંગ લાયસન્સ છે તેની નકલ માગવામાં આવશે। તો મિત્રો આ પ્રમાણે આ યોજના હેઠળ લાભ મળવા પાત્ર થાય છે। ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે આ યોજના હેઠળ કેટલી સહાય મળશે। તો સહાયમાં જોઈએ તો અકસ્માતના કારણે મૃત્યુ કે કાયમી સંપૂર્ણ અપંગતાના કિસ્સામાં રૂપિયા 2 લાખની સહાય મળવા પાત્ર થાય છે। આ ઉપરાંત મિત્રો અકસ્માતના કારણે 2 આંખ કે 2 અંગ અથવા તો હાથ પગ ગુમાવવાના કિસ્સામાં 2 લાખ રૂપિયાની સહાય મળવા પાત્ર થાય છે। સાથોસાથ મિત્રો જે અકસ્માતના કારણે કોઈ 1 આંખ અને 1 અંગ ગુમાવે તો તેવા કિસ્સામાં પણ રૂપિયા 2 લાખની સહાય મળવા પાત્ર થાય છે। અને છેલ્લે આપણે જોઈએ કે અકસ્માતના કારણે 1 આંખ અથવા તો કોઈ 1 અંગ ગુમાવવાના કિસ્સામાં રૂપિયા 1 લાખની સહાય મળવા પાત્ર થાય છે। તો મિત્રો આ પ્રમાણે રૂપિયા 2 લાખ તથા 1 લાખની સહાય મળવા પાત્ર થાય છે। ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે। તો ડોક્યુમેન્ટમાં આપણે જોઈએ તો સૌ પ્રથમ આપણે જે નિયત નમૂનાનું અરજી ફોર્મ આવે છે તે અરજી ફોર્મની જરૂર પડશે અને આ અરજી ફોર્મની લિંક છે તે આપણે બહુ જલ્દી આપણી વેબસાઇટ પર એક આર્ટિકલ લખી અને તેમાં લિંક આપી દઈશું જેથી ત્યાંથી તમે તેને ડાઉનલોડ કરી શકો। ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો જે ખેડૂત ખાતેદાર હોય તેઓના ગામ નમૂના નંબર 7-12 તથા 8-અના ઉતારાની નકલ રજૂ કરવાની રહેશે। આ ઉપરાંત જે ગામ નમૂના નંબર 6 હકપત્રક હોય તે હકપત્રકની નકલ પણ રજૂ કરવાની રહેશે। આગળ જોઈએ તો મિત્રો જે પેઢીનામું જે તલાટી કમ મંત્રીશ્રી દ્વારા તૈયાર કરેલું હોય તે પેઢીનામું રજૂ કરવાનું રહેશે અને પેઢીનામું કઈ રીતે બનાવરાવવું તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેની માહિતી મેળવવા માગતા હોય તો ઉપર અહીંયા આઈ બટન ઉપર આપણે વિડીયોની લિંક આપેલી છે તે વિડીયોમાં તમને તમામ નમૂનાઓ સોગંદનામાના નમૂના તમામ વિગત મળી જશે। તો જો તમે પેઢીનામું કેવી રીતે બનાવરાવવું તેની માહિતી મેળવવા માગતા હોય તો ઉપર આઈ બટન પર આપેલ વિડીયોની લિંક પરથી તમે ત્યાં જઈ શકશો। આ ઉપરાંત મિત્રો જે ગુજરનાર હોય તે ગુજરનારનો મરણનો દાખલો કે પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે। સાથોસાથ મિત્રો જે મરણ પામનાર તથા વારસદાર હોય તે બંનેના જન્મના આધાર રજૂ કરવાના રહેશે જેમાં શાળા સોડિયાનું પ્રમાણપત્ર અથવા જન્મનો દાખલો રજૂ કરવાનો રહેશે। આ ઉપરાંત મિત્રો FIR તથા જે પોલીસનું પંચનામું હોય તેની નકલ રજૂ કરવાની રહેશે અને PM રિપોર્ટની નકલ પણ રજૂ કરવાની રહેશે અને જો PM રિપોર્ટ ન હોય
તો કલેક્ટર શ્રી અથવા પ્રાંત અધિકારી શ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યાર પછી આગળ જોઈએ કે ઇન્ક્વેસ્ટ પંચનામું તથા તપાસના જે કંઈ ડોક્યુમેન્ટ હોય તે ડોક્યુમેન્ટની નકલ રજૂ કરવાની રહેશે. અને બનાવ દરમિયાન મૃતક વાહન ચલાવતા હોય તો તેમનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત મિત્રો બીજા ડોક્યુમેન્ટ પણ જોઈશે, તો તેની વિગતમાં જોઈએ તો મૃતક અને અરજદાર હોય તે બંનેના આધાર કાર્ડની નકલની જરૂરિયાત રહેશે, સાથોસાથ રેશન કાર્ડની નકલની પણ જરૂરિયાત રહેશે. અને અપંગતાના કિસ્સામાં જે સિવિલ સર્જન હોય તે સિવિલ સર્જનનું પ્રમાણપત્ર અને અરજદાર અપંગ હોય તેઓનો ફોટો પણ રજૂ કરવાનો રહેશે. અને છેલ્લે આપણે જોઈએ તો બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ કરેલ ચેક જોડવાનો રહેશે. અને આ તમામ ડોક્યુમેન્ટ છે તે અરજી સાથે જોડી દેવાના રહેશે. અને હવે આપણે જોઈએ કે આ અરજી ક્યાં કરવી અને સહાય કેવી રીતે મળશે. તો મિત્રો, જ્યારે અકસ્માત થાય ત્યારે તમારે ઓછામાં ઓછા 150 દિવસમાં આ અરજી ફોર્મ ભરી અને તમારા જિલ્લાના જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરી એટલે કે જિલ્લા પંચાયતની અંદર તેઓની કચેરી આવેલી હશે તો આ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીમાં જમા કરાવવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપને જણાવવાનું કે અહીંયા આપણે જે 150 દિવસ દર્શાવેલા છે તેમાં કદાચ સુધારો થઈ ગયેલ છે અને લગભગ 180 દિવસ કરી દેવામાં આવેલ છે, જે અગાઉ 120 દિવસ હતા. તો આ પ્રમાણે જે જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરીમાં આ અરજી ફોર્મ રજૂ કરવાનું રહેશે. અને સહાય કેવી રીતે મળશે તેની વિગતમાં જોઈએ તો મિત્રો, આપણે અહીંયા જોઈ લઈએ કે સહાય કેવી રીતે મળશે. આ યોજના માટેનો આખરી હુકમ વીમા નિયામકશ્રીની કચેરી કરે છે, જે તમે આપેલ બેંક ખાતામાં સહાયની રકમ હુકમ મંજૂર થતાં જ આવી જાય છે. તો આ પ્રમાણે જે તમારું બેંક ખાતું આપેલું હોય તે બેંક ખાતામાં સહાયની રકમ સીધી જમા કરી દેવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું કે જે ખેડૂતલક્ષી આ એક સરસ મજાની યોજના છે, જે કોઈને આવો અણઘટિત બનાવ બને અને અકસ્માતે મૃત્યુ થાય અથવા તો કાયમી અપંગતા આવે તો તેવા ખેડૂતને આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થાય છે. તો આશા રાખું કે જે આ ખેડૂતલક્ષી યોજના છે, ખાતેદાર ખેડૂત અકસ્માત વીમા યોજના, તે અંતર્ગતની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે. તો આવનાર સમયમાં આપણે આ યોજના અંતર્ગત ફોર્મ કેવી રીતે ભરવું તેના માટે એ આપણે ડોક્યુમેન્ટ પણ બતાવશું કે કયા કયા ડોક્યુમેન્ટ આપણે જોડીએ છીએ. અને આના વિશે જે બીજા એક બે વિડીયો બનાવી અને આપને સંપૂર્ણ માહિતી પૂરી પાડવા માટે પ્રયત્ન કરીશું. આ ઉપરાંત મિત્રો, જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ અને બીજી ઘણી બધી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com ની મુલાકાત લેતા રહેજો. સાથોસાથ આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમે અહીંયા ટેલિગ્રામ ચેનલની લિંક પણ જોઈ શકો છો. અથવા તો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ તમને જોવા મળી જશે. તો જો તમને ઉપયોગી લાગે તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો અને જોઈન થવું એકદમ ફ્રી છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો. અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.